તો વાલજી ભાઈના કાકા જે છે એ એનું નામ છે રામભાઈ. રામભાઈને વાલજી ભાઈ એમ કીધું કે કાકા, આપણા ગામની અંદર શ્રીજી મહારાજ ઘણી વાર પધાર્યા છે અને ઘણી બધી લીલાઓ કરી છે મહારાજે. પ્રસાદીનો આપણા ગામની અંદર કૂવો પણ છે, આપણું આખું ગામ પ્રસાદીનું છે. તો આપણે મહારાજ અહીંયા ઘણું બધું રોકાયા છે, ઘણી લીલાઓ કરી છે અને આપણે ત્યાં દેશો દેશથી પરદેશી ભક્તજનો ઘણા એ સંતો સાથે અહીંયા દર્શન કરવા મંડળીઓ લઈને આવે છે. પ્રસાદીનું સ્થાન છે એટલા માટે. અને ઘણા હરિભક્તો આવે છે તો એ હરિભક્તોને માટે કરી, અને આપણા ગામમાં પણ ઘણા બધા હરિભક્તો રહે છે તો આપણે એક સારું એવું મંદિર બનાવીએ તો કેવું રહેશે? ભત્રીજાએ કાકાને મંદિર બનાવવાની વાત કે મંદિર બનાવીએ જેથી કરીને ભગવાન બિરાજે, આપણે ગામના બધાએ ભેગા થઈને મંદિરમાં ભગવાનનું ભજન કરીએ, ભગવાનને રાજી કરીએ, સંતો ભક્તોના ઉતારા થાય ને સંતો ભક્તો અહીંયા આવે ને કાયમ રહીને અહીંયા અને સત્સંગનો અખાડો ચાલુ રહે અને આપણને પણ ભજન કરવાની સાનુકૂળતા રહે. વાપજીભાઈએ આ વાત કરી, એમના કાકાને આ વાત ગમી નહીં. મંદિર બનાવવાની વાત આવી પણ કાકાને ન ગમી. ઇતિહાસ એવું કહે છે કે વાલજીભાઈના કાકા રામભાઈ જે શ્રીજી મહારાજની સાથે હર્યા છે ભર્યા છે, છતાં પણ મંદિર બનાવવાની વાત આવી ત્યાં વાલજીભાઈના પ્રસ્તાવને કાકાએ અસ્વીકાર કર્યો. કારણ એ હતું કે રામભાઈને પ્રવૃત્તિ માર્ગ પ્રિય જરાય હતો નહીં, દેવવૃત્તિ માર્ગ પ્રિય હતો. કે બસ શાંતિથી બેસી ભગવાનનું ભજન કરીએ, મંદિર થાય, પ્રવૃત્તિ રહે, પ્રવૃત્તિ રહે ને પ્રવૃત્તિમાં ને પ્રવૃત્તિની અંદર વ્યવહારોને સાચવવા માટે કેટકેટલા ભક્તજનોની આગતા સાગતા આ તે એમાં સમય જતો રહે, ભગવાન ભજવાનું રહી જાય, પ્રવૃત્તિ માર્ગે એમને પ્રિય ન હતું. પરંતુ વાઘજીભાઈએ આ બીડું ઝડપ્યું. વાઘજીભાઈએ બીડું ઝડપી અને મંદિરનું કાર્ય પોતાના ઉપર લઈ અને શરૂ કર્યું. રામભાઈ મંદિરના કાર્યની અંદર પોતાના ભત્રીજાને કોઈ પ્રકારની મદદ ન કરે, નાની મોટી મદદ કરે તો બહુ ઓછી હોય કે જેની અંદર સાવ સાધારણ કહેવાય કોઈ કાર્ય હોય ને ખાલી સહેજે સહેજે વાતથી બતાવી દીધું હોય એવી રીતે. પણ વાઘજીભાઈ જે કાર્ય કરતા હતા એ કાર્ય રામભાઈને રાજી કરવા માટે નતા કરતા, પણ શ્રીજી મહારાજને પ્રસન્ન કરવા માટે, રાજીપો મેળવવા માટે, સંતો ભક્તોને માટે એ મંદિર નિર્માણનું કાર્ય ઘણા જ ઉત્સાહથી એમણે શરૂ કર્યું. ધીમે ધીમે મંદિરનું કાર્ય આગળ વધવા લાગ્યું. જેવી ઈચ્છા હતી તે પ્રમાણે મહારાજની મરજી મુજબનું મંદિર ધીમે ધીમે તૈયાર થયું. મંદિરનું કાર્ય લગભગ લગભગ પૂર્ણ થયું. પ્રસંગ તો હવે અહીંયાથી શરૂ થાય છે. તો મંદિર બનાવ્યું કોણે? વાઘજીભાઈ. એમના કાકા હતા રામભાઈ. મંદિર લગભગ લગભગ પૂરું થયું અને વૈશાખ માસ હતો, રાત્રિનો સમય. રામભાઈ પોતાના ઘરના આંગણાની અંદર ખાટલો નાખીને સૂતા હતા. હવે તો ગામડું હતું એટલે તો ખાટલામાં બહાર ખુલ્લા આસમાનમાં સુવાની મજા આવે. ક્યારેક અહીંયા પણ જરાક જાન્યુઆરીમાં ટ્રાય કરજો. શ્રીજી મહારાજ છે દિવ્ય સ્વરૂપે અચાનક આવી અને સૂતેલા રામભાઈને સોટી અડાડીને મારીને જગાડી. હવે બહાર ઊંઘવાનું જરા ટાળજો પાછા. તો સોટી મારી મહારાજ ગમે ત્યારે જગાડે. જગાડ્યા પછી જે ઘટના ઘટે એ ઘટના કઈક જુદી હોય. મહારાજે તો સોટી અડાડી અને રામભાઈને જગાડે. આમ એક દ્રષ્ટિએ જોવા જઈએ તો જગાડવાની જરૂર વાઘજીભાઈને નહીં, મંદિર તો એમણે બનાવ્યું છે. દર્શન આપવા જોઈએ તો વાઘજીભાઈને ના આપવા જોઈએ? મહારાજે રામભાઈ પર કૃપા કરી અને રામભાઈને મહારાજે દર્શન આપ્યા. દર્શન આપી મહારાજે સોટી મારીને જગાડ્યા. અચાનક સોટી વાગી એટલે એકદમ રામભાઈ જાગ્યા. જાગીને જોયું ત્યાં તો મહારાજ સન્મુખ ઉભા હતા. શ્રીજી મહારાજને એમણે જોયા, મહારાજની જોડે ફર્યા હતા, હર્યા હતા એટલે મહારાજને તત્કાળની અંદર ઓળખી ગયા. ઓળખી ગયા એટલે તો તરત જ બેઠા થયા, ઉભા થઈ શ્રીજી મહારાજને વંદન પ્રણામ કર્યા, દંડવત કર્યા
મહારાજને વારે વારે દંડવત પ્રણામ કરવા લાગ્યા. અહો ભાવ આવી ગયો, ઓહો મહારાજના દર્શન મધ્ય રાત્રિના આવા કોઈ કલ્પના નહીં, કોઈ વિચાર નહીં, અને સહેજે સહેજે શ્રીજી મહારાજના આવા દર્શન થઈ ગયા, અતિ ભાવુક બની ગયા. વણન તેડાવ્યા, મહારાજના દર્શન માગ્યા વગરના દર્શન થયા, રાજીપો ઉતર્યો, એટલે રામ ભક્તને અતિશય આનંદ થયો અને શ્રીજી મહારાજને બે હાથ જોડી અને રામભાઈએ પૂછ્યું કે મહારાજ આપ અત્યારે અચાનક ક્યાંથી? ત્યારે શ્રીજી મહારાજે એમ કીધું કે રામભાઈ અમે અત્યારે આ ખોખરા ગામમાં તમારા ભત્રીજા ભાગજીભાઈએ જે મંદિર કરાવેલું છે જોવા માટે આવ્યા છીએ, મંદિર જોવું છે માટે તમે અમારી સાથે ચાલો ને અમને મંદિર બતાવો, મંદિર કેવું તૈયાર કર્યું છે. બનાવનારને ન કેવું જોઈએ કે મને મંદિર બતાવો કેવું બનાવ્યું છે? મહારાજ તો જેણે કઈ મદદ જ નથી કરી એને સાથે લઈ અને મંદિર બતાવો એમ કહેવા લાગ્યા. રામ ભક્ત મહારાજની સાથે તત્કાળ ઉભા થયા. રામ ભક્ત એવા મહારાજને એમ ન કીધું મહારાજ વાપજીભાઈ જગાડું કે મહારાજ આ તો મંદિર એણે બનાવ્યું છે, તમે આવ્યા છો તો સારું રહેશે. રામભાઈ ઉભા થયા, મહારાજને સાથે લઈ અને મંદિર જોવા માટે. મંદિરમાં ઘણું બધું અંધારું હતું. રામ ભક્તે કીધું મહારાજ આ અંધારાની અંદર મંદિર તમને કેમ બતાવો? થોડું ઉગતા સૂરજે આવ્યા હોય તો મંદિરના દર્શન, મંદિર કેવું બન્યું છે, કઈ સુધારો વધારો કરવો હોય તો ખબર પડે. મહારાજ કહે છે અમને કેવા જાણો છો? મહારાજ તમને સમર્થ જાણીએ છીએ કે તમારી સાથે ઘણાય ફર્યા છીએ, ઘણી વાર મળ્યા છીએ, ઘણાય દર્શન કર્યા છે, ઘણાય પ્રજાઓ તમે પૂર્યા છે એના સાક્ષી પણ બન્યા છીએ. મહારાજ તમારા જેવા સમર્થ તો બીજા કોઈ છે નહીં. મહારાજ કહે છે બસ આ જ વિશ્વાસ રાખીને મંદિર બતાવો. શ્રીજી મહારાજની મૂર્તિમાંથી એ સમયે અચાનક એક તેજ ઉત્પન્ન થયું ને તેના કરીને મંદિરમાં જે અંધકાર હતો એ અંધકાર દૂર થયો અને સારા મંદિરની અંદર પ્રકાશ પ્રકાશ ફેલાઈ ગયો. અંધકાર નિવૃત્તિ પામ્યો. મહારાજ ચારેય કોઈ મંદિરને જોવા લાગ્યા, મંદિર કેવું બન્યું છે. ચારે કોઈ રહેલી ભીતોને દીવાલોને જોઈ, એમાં લગાવેલી ખીટીઓને જોઈ. જૂના મંદિરો જો તમે જોયા હશે ગામડાની અંદર તો તમને ખબર હશે કે મંદિરોની દીવાલોમાં ખીટીઓ લગાવતા, કારણ કે ત્યાં જે ખીટીઓ શું કરવા, ખીટી લગાવી હોય વગર ટોપી લટકાવી દેવાની, સંતો આવ્યા હોય તો ત્યાં ધોતિયા જોડી પથ્થર ગોખલા પણ મૂક્યા હોય, પુસ્તકો પડ્યા હોય, માળાઓ હોય. જૂનું મંદિર આજે પણ ઘણી જગ્યાએ ગોખલા અને ખીટીઓ છે. તો મહારાજ દીવાલ ઉપર રહેલી ખીટીઓને જુએ, મહારાજ ખીટીઓ ઉપર રહેલી બારીઓને દરવાજાને હાથ ફેરવતા જાય અને મહારાજ બાપજીભાઈની પ્રશંસા કરતા જાય. મંદિર બનાવનાર બાપજીભાઈ, દેખાડનાર રામભાઈ, લઈ જનાર રામભાઈ અને મહારાજ એની જ સામે જેણે કઈ મદદ જ નથી કરી છતાં મહારાજ એ સમયમાં વાઘજીભાઈની રામભાઈની અગાડી પ્રશંસા કરે. બહુ સુંદર મંદિર વાઘજીભાઈએ બનાવ્યું છે, અરે જુઓ તો ખરા કેવી સરસ મજાની આ મંદિરમાં ખીચીઓ મૂકી છે, બારી મૂકી છે, દરવાજા મૂક્યા છે, સરસ મજાનું આ મંદિરનું ભોયતળિયું કર્યું છે, હે સરસ મજાનો મૂર્તિઓ બનાવવા બિરાજમાન કરવા માટે અદ્ભુત સરસ મજાનો આ સિંહાસનનો ઓટલો તૈયાર કર્યો છે, આવી રીતના કરી અને મહારાજ છે એ ભાગજીભાઈની સેવાની પ્રશંસા કરે છે. જેવી સેવા કરી છે તેવી પ્રશંસા મહારાજ છે એ ભાગજીભાઈની. મંદિરમાં જે સેવા કરે એના પુણ્ય તો બહુ મોટા હોય અને મંદિર નિર્માણની અંદર જે સેવા કરે એના ભાગ્ય મોટા હોય, આ કથા એમ કહે છે. એટલે તો નિષ્કુળાનંદ સ્વામીએ પુરુષોત્તમ પ્રકાશની અંદર જ્યારે મંદિર નિર્માણની વાત આવી ત્યારે વર્ણન કરીને સ્વામી એમ લખ્યું, જેણે કરી મંદિરની સેવા વળી પૂજ્યા સંત મુક્ત જેવા કરી ભક્તિ અતિ ભલે ભાવે તેને તુલ્ય કહો કોણ આવે. જેણે કરી મંદિરની સેવા, જેણે મંદિરની સેવા કરી, મંદિર નિર્માણની અંદર સેવા કરી, મંદિર નિર્માણ થઈ ગયા
પછીથી જેણે તન મન ધનથી સેવા કરી હોય તેના ભાગ્ય તો બહુ મોટા હોય, અને જેણે વળી પૂજા સંત મુક્ત જેવા કરી ભક્તિ અતિ ભલે ભાવે, તેની ભક્તિ કેવી થઈ, ભલે ભાવથી એણે જે ભક્તિ કરી તેના તુલ્ય તો આ જગતની અંદર બીજું કોઈ આવી શકે તેમ છે નહીં. આવી સુંદર મજાની મંદિરની અંદર સેવા કરનાર ઉપર ભગવાન શ્રી હરિનો રાજીપો થાય છે. સ્વામી એથી આગળ નિષ્કુળાનંદ સ્વામી પુરુષોત્તમ પ્રકાશમાં કહે છે કે મંદિર બની ગયા પછીથી મંદિર બનાવવામાં જે જે ભક્તજનોએ જે રીતની સેવા કરી હોય, તન માન અને ધનથી સેવા કરી, એને ફળ શું પ્રાપ્ત થાય. તે સમયની અંદર તો પુરસ્કારના રૂપમાં મંદિર નિર્માણ થતું હોય ત્યારે વૈષ્ણવ તો પુરસ્કારના રૂપની અંદર આશીર્વાદના રૂપમાં અહીં હાર પહેરાવવામાં આવે અને સન્માન કરવામાં આવે, ભગવાન શ્રી હરિથી રાજી થાય. પણ છેક લાઈફ ટાઈમ સુધીની સેવા, એક વખત કરેલી લાઈફ ટાઈમ સુધીની સેવા, એક વખત ઇન્સ્યોરન્સ એલઆઈસીનું લીધું હોય તો છેક સુધી હાલ્યા રાખી લો, તમે હો ત્યાં સુધી ન હોય ત્યાં સુધી. મંદિરની અંદર જેણે સેવા નાની મોટી પાયાની અંદરથી લઈને છેક સુધી કરી હોય તેનું ફળ એ છે કે જ્યારે જ્યારે જે જે ભક્તજનો ભાવથી દર્શન કરે અને બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરતા હોય ત્યારે સહેજે સહેજે પ્રાર્થનાની અંદર મંદિરની અંદર સેવા કરનારની ભક્તિ પણ સહેજે સહેજે ઉમેરો થઈ જાય છે. કે જેણે મંદિર નિર્માણનો સંકલ્પ કર્યો, મંદિર બનાવ્યું, ભગવાન વિરાજમાન થયા, તેને ભગવાન ધન્યવાદ છે કે આજ અમને દર્શન કરવાનો યોગ પ્રાપ્ત. કઈક કરસે દરસન આવી રે, કઈક પૂજસે પૂજા લાવી રે, કઈક જોડસે આવીને હાથ રે, તે તો થઈ ચૂક્યા છે સનાથ રે, તે તો થઈ ચૂક્યા છે. કોઈ વાતની મંદિરની અંદર ખામી રહેવા દીધી નથી, અને આમ મહારાજ પ્રશંસા કરે ને રામભાઈ એમ થાય અડધી રાતે જગાડ્યો મને, ઊંઘ બગાડી મારી, અને પ્રશંસા ભાગજીભાઈ મારું તો મહારાજ નામ પણ લેતા નથી. ભાગજીભાઈને મનમાં હળહળાટ થયો, આ રામજીભાઈને મનમાં હળહળાટ થયો કે મારું તો મહારાજ કઈ નામ લેતા નથી, ભાગજીનું નામ લીધે જ રાખે છે. ત્યાં વળતો વિચાર રામજીભાઈને આવ્યો. રામજીભાઈને વળતો વિચાર એ આવ્યો કે મેં આ મંદિરમાં કોઈ જ પ્રકારની સેવાનો જરાય લાભ લીધો નથી, આ મારી મોટામાં મોટી ભૂલ થઈ છે. એટલા માટે જ્યારે મંદિરની સેવાઓ થતી હોય, મંદિર નિર્માણ થતા હોય, યા તો મંદિર નિર્માણ થઈ ગયા પછી તે મંદિરમાં કોઈ પણ પ્રકારની સેવાનું ભગીરથી કાર્ય ચાલતું હોય, ત્યારે પોતાની યથાશક્તિ યથાભક્તિથી તેની અંદર સેવા કરવી, તો ભગવાન આપણી પણ એ સેવાની નોંધ લે. રામજીભાઈ મનમાં વિચાર કરે, મેં કઈ સેવાનો લાભ લીધો નથી એટલે મહારાજ છે એ મહારાજ મારી પ્રશંસા કરતા નથી, આજ મારી મોટામાં મોટી ભૂલ થઈ છે. આવી રીતના મનમાં વિચાર કરી અને પશ્ચાતાપ કરવા લાગ્યા. તે રામભક્તને શ્રીજી મહારાજે રામભક્તે શ્રીજી મહારાજને એમ કીધું કે પ્રભુ આટલી પ્રશંસા ભાગજીભાઈની કરો છો, તમે કહેતા હો તો ભાગજીભાઈને જઈ અને જગાડું જેથી કરીને તમારા દર્શન થાય. શ્રીજી મહારાજ કહે છે, ના ના એમને સુવા દે, એમણે ઘણું બધું કામ કર્યું, થાકી ગયા હશે. મહારાજ કહે છે, એમને સુવા દો, એમણે ઘણું બધું કાર્ય કર્યું છે, થાક લાગ્યો હશે એટલે ભારે આરામ કરતા, ને અમારે જવાની ઉતાવળ છે એટલે હમણાં જગાડશો નહીં, પણ અમારે એ વાઘજીભાઈને કંઈક આપવું છે. મહારાજ કહે છે, રાજી થઈ અને મારે વાઘજીભાઈને કંઈક આપવું છે. અને રામભાઈના ચહેરાનો કલર બદલાઈ ગયો. આટલું બધું હું ભેગો લઈને ફરું અને મને કાઈ નહીં આપે મહારાજ? મહારાજ કહે છે, વાઘજીભાઈને હું આપું, તમે વાઘજીભાઈને કાલ સવારે આપી દેજો જાગે, એટલે શ્રીજી મહારાજ શું આપે તો કાલે ખબર પડે. મહારાજ જાગે અને મહારાજ વાઘજીભાઈને જે આપે
તો કાલે ખબર પડે કેવો રાજીવકો મહારાજ વાગજી મહેલ પર ઉતારી રહ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજ Thank you.